Hello students, welcome back to the YouTube channel. તો લાસ્ટ ટાઈમ આપણે જે લાસ્ટ ટોપિક જોયો હતો એ હતો ક્લાસિફિકેશન એન્ડ સિલેક્શન ઓફ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ બેઝડ ઓન ધ નેચર ઓફ વર્ક ઇન્વોલ્વ. કયા ટાઈપનું આપણે વર્ક કરવાનું છે એની ઉપરથી આપણે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસનું આપણે એક અલગ અલગ કેટેગરીઝ જોઈ હતી. ટોટલ 8 કેટેગરીઝ હતી અને એમાં કયા કયા ટાઈપના મેન્યુફેક્ચરિંગ પ્રોસેસીસ આવે છે એ આપણે જોઈ હતી. બરોબર, તો આપણે એનું છે ફાઇનલી એક ખાલી રિવિઝન કરી લઈએ. તો પહેલી પ્રોસેસ હતી કાસ્ટિંગ પ્રોસેસીસ. બરોબર, જેમાં મેં તમને વાત કરી હતી એમ કે આપણે આગળ ભણશું, હમણાં આવશે તમારે. પણ કઈ કઈ પ્રોસેસ હતી? સેન્ડ કાસ્ટિંગ, પરમનન્ટ મોલ્ડ કાસ્ટિંગ, ડાય કાસ્ટિંગ, સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ. કે હવે બેઝિક પ્રોસેસ એ હતી એમાં કે જે મેટલ છે એને મેલ્ટ કરીને એને લિક્વિડ ફોર્મમાં કન્વર્ટ કરીને પછી એને આપણે કાસ્ટ કરીને શેપ ચેન્જ કરીને આપણે ડિઝાયર્ડ શેપ અને સાઇઝ મેળવી લઈએ. સેકન્ડ હતી શિયરિંગ એન્ડ ફોર્મિંગ પ્રોસેસીસ. બરોબર, કે જેમાં પંચિંગ, બ્લેન્કિંગ, ડ્રોઈંગ, બેન્ડિંગ, ફોર્મિંગ એ બધી પ્રોસેસ હતી કે જેમાં એક્સટર્નલ ફોર્સ લગાડીને આપણે એનો શેપ ચેન્જ કરીએ. બરોબર, અને એમાં મટીરિયલનો છે રિમૂવલ થાય છે. થર્ડ હતી ફેબ્રિકેશન પ્રોસેસીસ કે જેમાં કટિંગ અને વેલ્ડિંગ આવતું હતું કે જેમાં આપણે ફેબ્રિકેટ કરીએ બેઝિક મટીરિયલ, જે રો મટીરિયલ છે એને આપણે ફેબ્રિકેટ કરતા. ફોર્થ હતી તમારી જોઇનિંગ પ્રોસેસ કે જેમાં બે મટીરિયલને બે વર્ક પીસને જોઈન કરવા માટે આ પ્રોસેસનો આપણે યુઝ કરીએ, જેમાં વેલ્ડિંગ, બ્રેઝિંગ, સોલ્ડરિંગ, જોઇનિંગ એ બધી અલગ અલગ પ્રોસેસ હતી. બરોબર. ફિફ્થ હતી તમારી પ્રાઇમરી મેટલ વર્કિંગ પ્રોસેસીસ. બરોબર, કે જેમાં આવે રોલિંગ, ફોર્જિંગ, એક્સટ્રુઝન, વાયર ડ્રોઈંગ કે જેમાં તમે આપણે મટીરિયલનો શેપ ચેન્જ કરીએ છીએ. બરોબર, વિધાઉટ એક્સેસ લોસ ઓફ મટીરિયલ, વિથ નેગ્લિજિબલ લોસ ઓફ મટીરિયલ કે જેમાં લોસ ઓફ મટીરિયલ બહુ ઓછું થાય છે. બરોબર. સિક્સ્થ હતી તમારી મશીનિંગ પ્રોસેસ કે જેમાં આપણે મશીનિંગ કરીને મેટલનો રિમૂવલ કરીને આપણે રો મટીરિયલનો આપણે શેપ અને સાઇઝ ચેન્જ કરતા, એને કહેવાય મશીનિંગ પ્રોસેસ કે જેમાં ટર્નિંગ, ડ્રિલિંગ, મિલિંગ, ગ્રાઇન્ડિંગ આ બધી પ્રોસેસ આવે. સેવન્થ હતી તમારી સરફેસ ફિનિશિંગ પ્રોસેસ કે જેની મદદથી આપણે જે આઉટર સરફેસ છે પ્રોડક્ટની, બરોબર, એને આપણે ચકલાટ વાળી એને સ્મૂથ કરીએ, સુપર ફિનિશ કરીએ. બરોબર, કે જેની મદદથી એનું જે એસ્થેટિક લુક છે એ સારો એવો દેખાય. અને એથ હતી લાસ્ટ કેટેગરી હતી આપણી એવી પ્રોસેસ કે જેની મદદથી વી કેન ચેન્જ ધ ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ ધ મટીરિયલ્સ. રો મટીરિયલનો આપણે ફિઝિકલ પ્રોપર્ટીઝ આપણે ચેન્જ કરી શકીએ એવી પ્રોસેસ હતી, જેમાં આવતી તમારી હાર્ડનિંગ, ટેમ્પરિંગ, એનિલિંગ, સરફેસ હાર્ડનિંગ. બરોબર, તો આ થયું આપણું ક્લાસિફિકેશન એન્ડ સિલેક્શન ઓફ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસીસ. હવે આપણે જોશું કે આ બધી જે કેટેગરીઝ છે કઈ કઈ છે. બરોબર, તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલી છે કાસ્ટિંગ પ્રોસેસ. બરોબર, તો કાસ્ટિંગ છે એ એક એવી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે કે જેમાં આપણે કોઈ પણ એક સોલિડ મેટલ હોય, બરોબર, એને આપણે મેલ્ટ કરીએ, એક પ્રોપર ટેમ્પરેચર સુધી એને હીટ કરીએ. બરોબર, પછી એને એક મોલ્ડ કેવિટી હોય, બરોબર, મોલ્ડની એક કેવિટી એટલે કે એક ખાલી જગ્યા આપણે બનાવેલી હોય. બરોબર, એમાં આપણે એને પોર કરીએ, એને પછી ઠંડુ થવા દઈએ, અને ઠંડુ થઈ જાય અને એ સોલિડ સ્ટેટમાં આવી જાય પછી એને આપણે મોલ્ડમાંથી બહાર કાઢી લઈએ કે જેની મદદથી આપણને આપણો જે રિક્વાયર્ડ સાઇઝ શેપ છે એ મળી જાય. બરોબર, અને ઘણીવાર છે એ ઘણીવાર પણ એવું થાય કે જે પ્રોપર ટેમ્પરેચર સુધી આપણે હીટ કરતા હોઈએ એની એક રીઝન એ હોય કે જે આપણે જે રિક્વાયર્ડ ફિઝિકલ પ્રોપર્ટીઝ છે એ આપણે મળી જાય. એટલે આપણે ઘણીવાર જે મેલ્ટ થઈ ગયું ઇન કેસ સોલિડ, આપણા જે સોલિડ મેટલ છે આપણું, એની પછી પણ આપણે એક પર્ટિક્યુલર ટેમ્પરેચર સુધી એને આપણે હીટ કરતા રહીએ છીએ. બરોબર, તો આ તો બેઝિકલી તમારી કાસ્ટિંગ પ્રોસેસ થઈ. બરોબર, એટલે આ કાસ્ટિંગ પ્રોસેસમાં એક સિંગલ સ્ટેપથી ખાલી તમે કોઈ પણ એક સિમ્પલ અથવા કોમ્પ્લેક્સ શેપને તમે મેળવી શકો પોતાના પ્રોડક્ટ માટે. કે તમે જ્યારે મટીરિયલ તમે પોર ઇન કરો મોલ્ડ કેવિટીમાં, તો મોલ્ડ કેવિટીનો છે એ કોઈ પણ એક કોમ્પ્લિકેટેડ શેપ અથવા સિમ્પલ બોક્સ શેપ એવું પણ હોઈ શકે. બરોબર, એટલે કાસ્ટિંગ એવી પ્રોસેસ છે કે જેની મદદથી આપણને સિમ્પલ એઝ વેલ એઝ કોમ્પ્લેક્સ શેપ છે આપણા પ્રોડક્ટના આપણને મળી શકે ઇઝીલી. બરોબર, હવે મેટલ કાસ્ટિંગ પ્રોસેસના ઘણા એડવાન્ટેજીસ છે. બરોબર, કે એમાંથી સૌથી પહેલો એમ છે કે ઇન્ટ્રિકેટ શેપ, જેમ આપણે પહેલા વાત થઈ, કોમ્પ્લેક્સ અથવા ઇન્ટ્રિકેટ શેપ છે, કોમ્પ્લિકેટેડ શેપ્સ, પછી એક્સટર્નલ હોય કે ઇન્ટરનલ હોય, એ બંને આપણને મળી શકે. કે આપણે બેઝિકલી કરવાનું એટલું હોય કે કોઈ પણ એક સૌથી પહેલો સ્ટેપ હોય એ હોય પેટર્ન બનાવવાનો. આપણે એક પેટર્ન બનાવી, બરોબર, કોઈ પણ મટીરિયલ, વુડની, વેક્સની અથવા જે આપણે એ પેટર્નનો શેપ એવો કે જે શેપ આપણો ફાઇનલ પ્રોડક્ટનો હોવો જોઈએ. જે ફાઇનલ પ્રોડક્ટનો આપણે શેપ જોઈએ છે એ શેપનું આપણે એક પહેલા પેટર્ન તૈયાર કરીએ વુડ અથવા વેક્સની. બરોબર, અથવા કોઈ પણ મટીરિયલની. પછી એને આપણે એક મોલ્ડમાં આપણે પ્લેસ કરીએ કે મોલ્ડ જે છે એ સેન્ડની બનેલી હોય. બરોબર, એની આખી મોલ્ડની અંદર આપણે એને પેટર્નને પ્લેસ કરી દઈએ. બરોબર, એટલે જે એક્સેસ જે સેન્ડ છે એ આપણે જે પેટર્નને કાઢીએ
એટલે મોલ્ડમાં એક સેન્ડની મોલ્ડ છે એમાં એક કેવિટી તૈયાર થઈ જાય, બરોબર. એ કેવિટી પેટર્નના શેપની જ હોય. આપણે ફાઇનલ પ્રોડક્ટની જે પેટર્ન બનાવી હતી એ શેપને આપણને એક મોલ્ડ કેવિટી મળી જાય સેન્ડની, બરોબર. પછી આપણે એ જે કેવિટી જે જગ્યા ખાલી જગ્યા જે તે બની છે આપણા પ્રોડક્ટના શેપ જેવી, એમાં આપણે મેટલને પોર કરીએ અને ત્યાં સુધી પોર કરીએ કે જ્યાં સુધી છે એ કેવિટીને દરેક ખૂણા સુધી દરેક ખાલી જગ્યા સુધી પહોંચી ન હોય. જ્યાં સુધી આપણે ધ્યાન એ રાખવાનું હોય કે નો સ્પેસ ઇઝ વોઇડ ઇન ધ મોલ્ડ કેવિટી. કોઈ મોલ્ડ કેવિટીમાં કોઈ જાતની ખાલી સ્પેસ રહેવી ના જોઈએ. જો ખાલી સ્પેસ રહી જાય તો પોસિબલ છે કે અંદરથી સ્ટ્રોંગ છે જે આપણે કાસ્ટિંગ છે અંદરથી ઇન્ટરનલી એટલું સ્ટ્રોંગ ના રહે, એમાં ઘણીવાર અલગ ડિફેક્ટ્સ આવી જાય. તો એની માટે આપણે મેઇન ધ્યાન એ રાખવાનું હોય કે કોઈ પણ જગ્યા છે એ મોલ્ડ કેવિટીની અંદર ખાલી ના રહી જાય. આપણે મોલ્ટન મેટલ આપણે પોર કરીએ અંદર રેડીએ ત્યારે દરેક ખૂણો છે એ મોલ્ડ કેવિટીનો ભરાઈ જવો જોઈએ વિથ મોલ્ટન મેટલ, બરોબર. એ મોલ્ટન મેટલમાં પોર થઈ ગયા પછી આપણે અલાવ ઇટ ટુ કુલ ડાઉન. પછી આપણે એને ઠંડુ થવા દઈએ. ઠંડુ થાય એટલે પછી સોલિડિફાય થઈ જાય. સોલિડિફાય આપણે પ્રોપર થઈ ગયું પછી આપણે મોલ્ડ કેવિટીને આપણે મોલ્ડ કેવિટીમાંથી બહાર કાઢીએ અથવા તો મોલ્ડને તોડીને આપણે એ ફાઇનલ જે પ્રોડક્ટ છે એને આપણે બહાર કાઢીએ. પછી આપણે એને ઠંડુ કરીએ એટલે આપણને આપણો જે રિક્વાયર્ડ શેપ છે એ મળી જાય. તો આ થઈ તમારી બેઝિક કાસ્ટિંગ પ્રોસેસ, બરોબર. તો જેમાં આપણે પહેલો જે એડવાન્ટેજ છે એ છે કે આપણે કોઈ પણ ઇન્ટ્રિકેટ શેપ અથવા કોમ્પ્લિકેટેડ શેપ છે એક્સટર્નલ હોય કે ઇન્ટરનલ એ આપણે કાસ્ટ કરી શકીએ, બરોબર. સેકન્ડ છે કે એની ફિઝિકલ પ્રોપર્ટીઝ એવી છે ઘણા મેટલ્સની ફિઝિકલ પ્રોપર્ટીઝ એવી હોય, બરોબર, કે જેને લીધે એ ખાલી કાસ્ટ જ કરી શકીએ આપણે. કોઈ પણ બીજું મશીનિંગ, બરોબર, કે વેલ્ડિંગ એ કાંઈ પોસિબલ ન થાય. એટલે આપણે ઘણા એવા મેટલ્સ છે કે જેનો આપણે શેપ ચેન્જ કરવો હોય તો આપણે કાસ્ટિંગ જ કરવું પડે. બીજી કોઈ પણ પ્રોસેસથી એનો શેપ કે સાઇઝ ચેન્જ કરવો પોસિબલ થાય નહીં. એટલે આપણે એવા મટીરિયલ્સ માટે કમ્પલસરીલી કાસ્ટિંગ જ કરવું પડે, બરોબર. કેમ કે ઘણા મટીરિયલ્સની એવી પ્રોપર્ટીઝ હોય કે જેની મદદથી જેને લીધે આપણે એની ઉપર હોટ વર્કિંગ કરીને અથવા ગરમ કરીને પછી એને ટીપી એક્સટર્નલ ફોર્સ લગાડીને આપણે એનો શેપ ચેન્જ કરવો પોસિબલ ના થાય, બરોબર. એટલે આપણે એવા મટીરિયલ્સને આપણે કમ્પલસરી કાસ્ટ કરવો પડે. થર્ડ છે કે કન્સ્ટ્રક્શન જો સિમ્પ્લિફાય થઈ શકે, બરોબર, કાસ્ટિંગની મદદથી. કે ઘણા ઓબ્જેક્ટ છે એ સિંગલ પીસમાં આપણે જો કાસ્ટ કરવો હોય તો એ આમાં પોસિબલ થાય કે જ્યારે કે ઘણા એવા પાર્ટ્સ હોય કે જેને બીજી પ્રોસેસથી આપણે કરીએ તો આપણે અલગ પાર્ટ્સ તૈયાર કરીને પછી એને એસેમ્બલ કરવા પડે ત્યારે એ એક પર્ટિક્યુલર એસેમ્બલી અથવા પ્રોડક્ટ બને. પણ જ્યારે કાસ્ટિંગમાં આપણે કરવું હોય તો આપણે એવું જરૂર નથી કે અલગ પાર્ટ્સ કાસ્ટ કરીને પછી એને જોઈન કરીએ. આપણી આખી એસેમ્બલી છે એ સિંગલ હેન્ડેડલી પણ સિંગલ પીસ તરીકે આપણે બનાવી શકીએ અથવા કાસ્ટ કરી શકીએ, બરોબર. નેક્સ્ટ છે કે એક મેટલ કાસ્ટિંગ પ્રોસેસ છે, બરોબર, એ હાઈલી એડેપ્ટેબલ છે માસ પ્રોડક્શન માટે. માસ પ્રોડક્શન જો આપણે કોઈ પણ પ્રોડક્ટનું કરવું હોય તેની માટે મેટલ કાસ્ટિંગ ઇઝ ધ બેસ્ટ પ્રોસેસ. બેસ્ટ પ્રોસેસ માસ પ્રોડક્શનની છે કાસ્ટિંગ. કોઈ પણ પ્રોડક્ટને આપણે જો બલ્કમાં આપણે લાખોમાં જો પ્રોડક્ટ બનાવવાની હોય તો એની માટે કાસ્ટિંગ આપણને સૌથી સારી પડે, સૌથી ચીપ પડે, બરોબર, ને એની જે ક્વોલિટી હોય પણ ખૂબ જ સારી હોય, બરોબર. કેમ કે કાસ્ટિંગ પ્રોસેસનો બીજો એક એડવાન્ટેજ એ હોય કે એ બહુ સ્પીડી પ્રોસેસ છે. ખૂબ જ જલ્દી આપણે કરી શકીએ કે આપણે પેટર્ન બનાવી મોલ્ડમાં મૂકી, મોલ્ડ કાઢ્યો, મોલ્ડ મેટલના અંદર પોર કરી, ઠંડુ થઈ ગયું, પછી કાઢીને આપણે સોલિડિફાય થઈ ગયું એટલે બની ગયો આપણો પ્રોડક્ટ. એટલે એ સ્પીડી પ્રોસેસ છે. એટલે માસ પ્રોડક્શન છે આપણું ઇઝીલી થઈ શકે એમાં. નેક્સ્ટ એ છે કે ખૂબ જ મોટા પ્રોડક્ટ્સ હોય અથવા બહુ હેવી પ્રોડક્ટ્સ હોય, બરોબર, તો એનું કોઈ પણ બીજા રીતે કોઈ મશીનિંગ કરીને કે બીજી કોઈ પ્રોસેસ કરીને એનું શેપ કે સાઇઝ ચેન્જ કરવો પોસિબલ ના થાય. એટલે આપણે એવા હેવી અથવા એક્સ્ટ્રીમલી લાર્જ ઓબ્જેક્ટ્સ હોય એનું પણ આપણે કાસ્ટિંગ જ કરવું પડે. એ જ પોસિબલ એક વે છે કે જેમાંથી આપણે ઓબ્જેક્ટ છે એ પ્રોડ્યુસ કરી શકીએ, બરોબર. ઘણી એન્જિનિયરિંગ પ્રોપર્ટીઝ છે, બરોબર, એ પણ કાસ્ટિંગ મેથડને ફેવરેબલ હોય, બરોબર. કેમ કે એના એક્ઝામ્પલ્સ છે કે ઘણી યુનિફોર્મ પ્રોપર્ટીઝ હોય. એક ડિરેક્શનલ સ્ટેન્ડ પોઈન્ટથી છે એ યુનિફોર્મ રહે, બરોબર. એ કાસ્ટ મેટલ છે એ પછી ઘણા મેટલ્સ એવા હોય, બરોબર, કે જેની આપણે કાસ્ટિંગ કરીએ તો એની પાસે કાસ્ટિંગ કર્યા પછી એની જે ફિઝિકલ પ્રોપર્ટીઝ હોય એને એમાં કંઈ ચેન્જ ના આવે. જે કાસ્ટિંગ પહેલાં એમાં પ્રોપર્ટીઝ હતી એ જ કાસ્ટિંગ પછી એની પ્રોપર્ટીઝ છે. એટલે કાસ્ટિંગ જો આપણે કરીએ કોઈ પણ મેટલનું તો એનું જે ફિઝિકલ પ્રોપર્ટીઝ છે એ
ઓલમોસ્ટ 100% સુધી સેમ જ રહે. ચેન્જીસ આવે તો બહુ માઇનર ચેન્જ આવે એની ફિઝિકલ પ્રોપર્ટીઝમાં, બાકી ફિઝિકલ પ્રોપર્ટીઝમાં કાંઈ ચેન્જ ના આવે. પણ કમ્પેર્ડ ટુ બીજી પાસે જ્યારે તમે મશીનની કે એની વાત કરો તો એમાં ઘણી વાર પોસિબલ છે કે ખૂબ મોટા ચેન્જીસ આવી શકે એની ફિઝિકલ પ્રોપર્ટીઝમાં મટીરિયલના. પણ કાસ્ટિંગમાં જ્યારે તમે કાસ્ટ કરો તો એની જે કાસ્ટિંગ પહેલાંની જે પ્રોપર્ટીઝ હતી મટીરિયલની, કાસ્ટિંગ પછી પણ એ જ રહે. સેકન્ડ છે કે લાઇટનેસ અને સ્ટ્રેન્થ જે છે કોઈ સર્ટન મેટલ્સની પ્રોપર્ટીઝ એવી કે જે ખૂબ જ સ્ટ્રેન્થવાળી હોય, સ્ટ્રોંગ હોય, પણ એનું વેટ છે એ ખૂબ જ લાઇટ વેટ હોય. તો કાસ્ટિંગ પછી એવા મેટલ એલોય છે, બરોબર, મેટલ એલોયસનું મેઇનલી એવી પ્રોપર્ટી હોય કે જેની સ્ટ્રેન્થ વધારે હોય અને ખૂબ જ લાઇટ ઇન વેટ હોય. તો કાસ્ટિંગ પછી પણ એવી મેટલ એલોયસની જે પ્રોપર્ટી છે એ સેમ રહે, એમાં કાંઈ પણ જાતની કાંઈ ચેન્જીસ આવે નહીં. ને ઘણા એવા મેટલ એલોયસ હોય કે જેનું આપણે શેપ ચેન્જ કરો તો એ કાસ્ટિંગથી જ થઈ શકે, બીજા કોઈ પણ રીતે પોસિબલ ના થાય, બરોબર. ને થર્ડ એ છે કે કાસ્ટિંગ મેટલ્સમાં જે બેરિંગ ક્વોલિટીઝ છે એની કોઈ પણ સ્ટ્રેન્થને અથવા તો એક્સટર્નલ ફોર્સને બેર કરવાની, સહન કરવાની પ્રોપર્ટી એ ખૂબ જ સારી હોય, બરોબર. એટલે મેનલી જ્યારે આપણે કોઈ પણ એન્જિનિયર્સ whenever any engineer is looking for high strength or high bearing qualities, એ મેનલી છે એ કાસ્ટિંગ પ્રોસેસને જ સિલેક્ટ કરે, કેમ કે એમાં આપણને સૌથી બહુ સારી બેરિંગ ક્વોલિટીઝ મળી રહે મેટલની. તો આ થયું કાસ્ટિંગ. સેકન્ડ છે શિયરિંગ એન્ડ ફોર્મિંગ પ્રોસેસીસ, બરોબર. હવે ફોર્મિંગની બેઝિક ડેફિનેશન એમ થાય કે 3 ડાયમેન્શનલ અથવા પ્લાસ્ટિક મોડિફિકેશનની મદદથી, બરોબર, આપણે કોઈ પણ મટીરિયલનો શેપ ચેન્જ કરીએ. પણ કઈ રીતે કે શેપ ચેન્જ થાય છે પણ એના માસમાં અથવા તો એના મટીરિયલ સ્ટ્રક્ચરમાં કોઈ પણ જાતનો કાંઈ ચેન્જ આવે નહીં. એના કોઈ મટીરિયલના માસ એટલે એના માસ અને એના મટીરિયલ સ્ટ્રક્ચરમાં ચેન્જ લાવે વગર એનો શેપ ચેન્જ કરીએ એને કહેવાય ફોર્મિંગ પ્રોસેસ, બરોબર. ત્યારે ડિફોર્મેશનથી સાવ ઉલટું છે આ વસ્તુ. ફોર્મિંગ છે એ શેપનો મોડિફિકેશન કરીએ વિથ કંટ્રોલ જ્યોમેટ્રી છે મટીરિયલની, એ ચેન્જ નહીં થાય, ખાલી એનો શેપ ચેન્જ થશે, જ્યોમેટ્રી એની સેમ રહેશે, બરોબર. ફોર્મિંગ છે પ્રોસેસ એને આપણે જે પહેલા પોઈન્ટમાં વાત કરી કે એનો માસ્ક અથવા મટીરિયલ સ્ટ્રક્ચર ચેન્જ ન થાય, સાથે સાથે એનો મટીરિયલમાં કાંઈ બહુ લોસેબલ ન આવે, બરોબર. એટલે જ તે ફોર્મિંગ પ્રોસેસનું બીજું નામ છે ચિપલેસ ઓર નોન મટીરિયલ રિમૂવલ પ્રોસેસીસ, કેમ કે મટીરિયલનું કંઈ રિમૂવલ નથી થતું અને ચિપ્સ પણ જનરેટ નથી થતી, એટલે ચિપલેસ ઓર નોન મટીરિયલ રિમૂવલ પ્રોસેસ પણ કહેવાય છે ફોર્મિંગ પ્રોસેસ. આ પ્રોસેસમાં મેટલને છે એક પર્ટિક્યુલર ટેમ્પરેચર સુધી કહેવાય ને કે હીટ કરતા હોઈએ છીએ અને એ ટેમ્પરેચર સોલિડસ ટેમ્પરેચર જે છે એનાથી ઓછું હોય અને ગરમ કર્યા પછી તરત જ એની ઉપર એક્સટર્નલ બહુ હાઈ ફોર્સ લગાડવામાં આવે કે જેની મદદથી એ છે એ થોડું ઘણું કહેવાય કે સોફ્ટ થઈ ગયું મટીરિયલ હીટિંગ લીધે અને પછી એની ઉપર એક્સટર્નલ ફોર્સ કરીને એનો શેપ ચેન્જ કરવામાં આવે છે, બરોબર. અને એ ફોર્સ એ રીતે એપ્લાય કરવામાં આવે કે મેટલ છે એ અપ્લાઇડ ફોર્સને પરપેન્ડિક્યુલર ફ્લો કરે અને એક જે ડિઝાયર્ડ શેપ છે આપણો એ લઈ લે. ફોર એક્ઝામ્પલ જો વર્ટિકલ એક્સિસમાં ફોર્સ લાગતો હોય, બરોબર, એક્સટર્નલ ફોર્સ લગાડવામાં આવે તો પછી એના જે મેટલ છે મેટલનો ફ્લો છે એ હોરિઝોન્ટલ ડિરેક્શનમાં થશે, પરપેન્ડિક્યુલર ટુ ધ એક્સિસ ઓફ ધ એક્સટર્નલ ફોર્સ, બરોબર. એ રીતે ફ્લો થશે અને પોતે જેમાં આપણે જે શેપ જોતો એ પ્રમાણે એ સબસાઇડ થઈ જશે અને શેપ ચેન્જ કરી લેશે. ફોર્મિંગ ટેકનિક છે એને આપણે એક જર્મન સ્ટાન્ડર્ડ છે DIN 8582, એ પ્રમાણે જો આપણે એનું ક્લાસિફિકેશન જોઈએ, બરોબર, તો એ શેની ઉપર હોય કે ડિપેન્ડિંગ ઓન ધ મેઇન ડિરેક્શન ઓફ અપ્લાઇડ સ્ટ્રેસની મેઇન ડિરેક્શન કઈ છે એની ઉપરથી આપણે ફોર્મિંગ ટેકનિક્સને આપણે ક્લાસિફાય કરી શકીએ, બરોબર. તો એ પ્રમાણે જે ક્લાસિફિકેશન છે એ છે એમાં મેઇનલી 5 કેટેગરીઝ આવે, બરોબર. સૌથી પહેલું છે ફોર્મિંગ અંડર કમ્પ્રેસિવ કન્ડિશન્સ, જેની ઉપર જ્યારે કમ્પ્રેસિવ લોડ લગાડવામાં આવે મટીરિયલ ઉપર એની ઉપરથી. સેકન્ડ છે ફોર્મિંગ અંડર કમ્બાઇન્ડ ટેન્સાઇલ એન્ડ કમ્પ્રેસિવ કન્ડિશન્સ, એવી કન્ડિશન કે જેમાં ટેન્સાઇલ અને કમ્પ્રેસિવ બંને સ્ટ્રેસીસ લાગતા હોય એવી કન્ડિશનની અંદર જ્યારે ફોર્મિંગ થાય એવી પ્રોસેસ આવે. થર્ડ છે ફોર્મિંગ અંડર ટેન્સાઇલ કન્ડિશન્સ, કે જ્યારે ઓનલી ટેન્સાઇલ સ્ટ્રેસ લાગતો હોય તો ટેન્સાઇલ લોડ લાગતો હોય ત્યારે. ફોર્થ છે ફોર્મિંગ બાય બેન્ડિંગ, કે જ્યારે બેન્ડિંગ સ્ટ્રેસ લાગતો હોય, બરોબર. આ બધા તમે યાદ રાખજો કે ટેન્સાઇલ, કમ્પ્રેસિવ, બેન્ડિંગ આ બધા જે છે એ એક ટાઈપના સ્ટ્રેસીસ છે ને એની ઉપરથી આપણે ફોર્મિંગ અને શિયરિંગ પ્રોસેસનું આપણે ક્લાસિફિકેશન અહીંયા કરી રહ્યા છીએ, બરોબર. અને ફિફ્થ અને લાસ્ટ છે ફોર્મિંગ અંડર શિયર કન્ડિશન્સ, કે જેમાં શિયર ફોર્સ લાગતો હોય મટીરિયલ ઓવર
આના ઉપરથી આપણે શિયરિંગ અને ફોર્મિંગ પ્રોસેસની આપણે ક્લાસિફિકેશન કરતા હોઈએ છીએ. બરોબર, તો આ થયું તમારું શિયરિંગ એન્ડ ફોર્મિંગ પ્રોસેસ. નેક્સ્ટ છે ફેબ્રિકેશન પ્રોસેસીસ, કે જેમાં આપણે આગળ જોઈએ તો મોટાભાગના એવા ઘણા પ્રોડક્ટ્સ છે કે જેને તમે સિંગલ યુનિટમાં તમે એને કહેવાય ને કે મેન્યુફેક્ચર ના કરી શકો. બહુ કોમ્પ્લિકેટેડ જ્યોમેટ્રી હોય, તમારે અલગ અલગ પાર્ટ્સ એના કોઈ પણ યુનિટના તમારે જનરેટ કરવા પડે, પછી બધાને એસેમ્બલ કરવા પડે અથવા ફેબ્રિકેટ કરવા પડે. તો આવામાં જોઈનિંગ અથવા ફેબ્રિકેશન પ્રોસેસ છે એ આપણા રેસ્ક્યુમાં આવે. બરોબર, કે જેમાંથી આપણે અલગ અલગ પાર્ટ્સ જનરેટ કરીએ કોઈ પણ એક યુનિટના, ને પછી એને એસેમ્બલ અથવા ફેબ્રિકેટ કરી નાખીએ, જોઈન કરી નાખીએ, કે જેમાંથી બધા અલગ અલગ પાર્ટ્સ બેગા થઈને એક સિંગલ યુનિટ ઓર એસેમ્બલી બનાવે. જોઈનિંગ પ્રોસેસ મેઇનલી છે ફેબ્રિકેશન અને એસેમ્બલી વર્કમાં આપણે યુઝ થાય. જેમ આપણે જોયું કે આ પ્રોસેસમાં બે કે એનાથી વધારે જે પીસીસ છે મેટલના એક એસેમ્બલીના સોરી એ બનાવવામાં આવે, ને પછી એને બધાને ફેબ્રિકેટ કરીને જોઈન કરીને એક સિંગલ એસેમ્બલી બનાવવામાં આવે, કે જેની વચ્ચે આપણને જે ફાઇનલ પ્રોડક્ટ છે એની રિક્વાયર્ડ શેપની સાઇઝમાં આપણને મળી રહે. જોઈનિંગ પ્રોસેસમાં અલગ અલગ પ્રોસેસથી કરવામાં આવે, કે જેમ કે ફ્યુઝિંગ છે, પ્રેસિંગ છે, રબિંગ છે, રિવેટિંગ, સ્ક્રુઇંગ અથવા બીજી ઘણી બધી પ્રોસેસ છે એસેમ્બલિંગની, એ બધી પ્રોસેસ એમાં યુઝ થાય છે. બરોબર, હવે ઘણી રિક્વાયરમેન્ટ્સ એવી હોય આપણે કે જેમાં અલગ અલગ પીસીસને આપણે જોઈન કરવું હોય, કે તો એની વચ્ચે આપણને એક ડિઝાયર્ડ સ્ટ્રક્ચર એક પ્રોડક્ટનો આપણને મળી રહે. તેની માટે આપણે ફેબ્રિકેશન ઓર કહેવાય ને કે જોઈનિંગ પ્રોસેસનો યુઝ કરતા હોઈએ છીએ. અને મેઇનલી આ ફેબ્રિકેશન પ્રોસેસનો યુઝ કરવાનો મેઇન કહેવાય ને કે પાછળનો રીઝન એવો છે કે એની મદદથી આપણને સ્ટીમ ટાઇટ ઓર વોટર ટાઇટ જોઈન્ટ આપણને મળી રહે છે. હવે સ્ટીમ ટાઇટ ઓર વોટર ટાઇટ જોઈન્ટ કોને કહેવાય, કે એવા જોઈન્ટ્સ કે જેમાંથી સ્ટીમ ટાઇટ જોઈન્ટ્સ એવા જોઈન્ટ્સ કહેવાય કે જેની વચ્ચેનો જે જોઈન્ટમાં બે પ્રોડક્ટ્સને તમે જોઈન કરો તો એ બંને વચ્ચે એટલી જગ્યા પણ ના હોય કે જેમાંથી સ્ટીમ પણ રિલીઝ થઈ શકે, સ્ટીમ પણ છૂટી ના પડે, એટલું ટાઇટલી જોઈન કરવામાં આવે. અને વોટર ટાઇટ જોઈન્ટ્સ એને સિમ્પલી એને કહેવાય કે જ્યારે જેમાં તમે બે પ્રોડક્ટ્સને જોઈન કરો તો એ બંને વચ્ચે એટલી જગ્યા પણ ન હોય કે જેમાંથી પાણી પણ લીક થઈ શકે. એટલે વોટર ટાઇટ અને સ્ટીમ ટાઇટ જોઈન્ટ્સ આને કહેવાય. તો એની ફેબ્રિકેશન પ્રોસેસની મદદથી આપણે વોટર ટાઇટ ઓર સ્ટીમ ટાઇટ જોઈન્ટ્સ આપણે બનાવી શકીએ. હવે ફેબ્રિકેશન પ્રોસેસ મેઇનલી બીજા ત્રણ ટાઈપમાં ડિવાઈડ થાય છે. એક છે ટેમ્પરરી, એક છે સેમી પરમનન્ટ અને એક છે પરમનન્ટ ટાઈપ ઓફ ફેબ્રિકેશન પ્રોસેસ. બરોબર, તો આ અલગ અલગ ટાઈપના જે પ્રોસેસ છે ક્યાં યુઝ કરવી એને એપ્લિકેશન ઉપર આધાર પડે. બરોબર, ટેમ્પરરી જોઈન છે કમ્પોનન્ટ્સનો, એ મેઇનલી સ્ક્રુઇંગ અથવા બોલ્ટ્સથી અને નટ્સથી કરવામાં આવે છે, કે જેમાંથી તમે જો ઇન કેસ તમારે ખોલવાની જરૂર પડે ફરીથી, ઇફ યુ નીડ ટુ અનજોઈન તેમ, તો તમે એ કરી શકો. એડહેસિવ્સ પણ ઘણામાં એડહેસિવ્સ પણ યુઝ પણ થાય છે ટેમ્પરરી જોઈન્ટ્સ બનાવવા માટે, કે જેમ કે ગ્લુ છે, કેમ કે અથવા તો એડહેસિવ તમે પ્લાસ્ટિક્સને જોઈન કરવા માટે એડહેસિવનો યુઝ કરતા હો. બરોબર, તો એ બધા છે એ ટેમ્પરરી જોઈન્ટ્સમાં આવે, કે જેને એને પણ તમે ઇઝીલી જરૂર પડે ત્યારે ખોલી શકો. બરોબર, જોઈનિંગ પ્રોસેસ કોમન કેવી છે અહીંયા આગળ તો આપણે જોઈએ તો સૌથી પહેલી છે વેલ્ડિંગ, પ્લાસ્ટિક ઓર ફ્યુઝન. તેમાં તમે બાજુના તમે ફિગરમાં તમે જોઈ શકો છો કે ઉપરની જે ફિગર છે એ છે આર્ક વેલ્ડિંગની. બરોબર, તો એ એક વેલ્ડિંગ પ્રોસેસ છે. સેકન્ડ છે બ્રેઝિંગ પ્રોસેસ પણ એક યુઝ થાય છે. થર્ડ છે સોલ્ડરિંગ પ્રોસેસ. સોલ્ડરિંગ પ્રોસેસ તમને અહીંયા આગળ નીચેની ફિગર છે, બરોબર, એ છે સોલ્ડરિંગની. બરોબર, આવી રીતે તમે સોલ્ડર કરી શકો. ફોર્થ છે ફાસ્ટનિંગ, જેમાં આપણે પહેલા વાત કરીએ એમ, કે જેમાં રિવેટિંગ, સ્ક્રુઇંગ, કપલિંગ યુઝ થાય, કે જે ટેમ્પરરી જોઈનિંગ પ્રોસેસ છે, કે જેને તમે જો ઇન કેસ તમારે જરૂર પડે તો યુ કેન ઓપન ધેમ એઝ વેલ. ફિફ્થ છે પ્રેસ ફિટિંગ પણ કરવામાં આવે છે. બરાબર, કે જેમાં કોઈ પણ કમ્પાઉન્ડ્સ હોય એને એકબીજા સાથે પ્રેસ કરીને એની પર પ્રેશર લગાડીને, ફોર્સ લગાડીને નહીં પણ પ્રેશર લગાડીને એને ફિટ કરવામાં આવે છે. અને સિક્સ છે તમારી એડહેસિવ બોન્ડિંગ પ્રોસેસ, કે જેમાં એડહેસિવ્સનો યુઝ કરીને, કે સ્ટિક જે કહેવાય ને કે જોઈનિંગ મટીરિયલ જે ગ્લુ છે કે બીજું કોઈ એવું સેમી સોલિડ ઓર સેમી લિક્વિડ મટીરિયલ છે એનો યુઝ કરીને આપણે કોઈ પણ બે અથવા વધારે કમ્પાઉન્ડ્સને જોઈન કરી દઈએ ટેમ્પરરીલી. બરોબર, એ પણ એક ટેમ્પરરી જોઈનિંગ પ્રોસેસ છે. તો એ થયું તમારું એડહેસિવ બોન્ડિંગ. તો આ તમારી ફેબ્રિકેશન પ્રોસેસ થઈ. હવે આપણે આગળ જોઈએ. નેક્સ્ટ છે તમારી મટીરિયલ રિમૂવલ પ્રોસેસીસ. બરોબર, હવે આનું બીજું નામ છે મશીનિંગ પ્રોસેસીસ. બરોબર,
પણ જેમ વાત કરીએ કે જે આ પ્રોસેસમાં આપણે મટીરિયલનું રિમૂવલ કરતા હોઈએ છીએ રો મટીરિયલમાંથી, તેને આપણે મટીરિયલ રિમૂવલ પ્રોસેસ પણ કહેશું. તો આ પ્રોસેસનું કહેવાય કે ધ પ્રોસેસ ઓફ રિમૂવિંગ અનડિઝાયર્ડ ઓર અનવોન્ટેડ મટીરિયલ from the workpiece or job or component to produce a required shape using cutting tool is known as machining. બરોબર? મશીનિંગ છે એ ઘણા બધા અલગ અલગ ટાઈપ્સના હોય, પણ આપણે એનું બધાનું જે બેઝિક મોટિવ છે, બેઝિક એમ છે એ સેમ રહેશે કે રો મટીરિયલમાંથી એક્સેસ અથવા તો અનવોન્ટેડ મટીરિયલ છે, બરોબર, જે મટીરિયલની આપણે જરૂર નથી એને આપણે કાઢી નાખીએ વિથ હેલ્પ ઓફ ટૂલ્સ, બરોબર, કટિંગ ટૂલ્સ. અને પછી આપણે એ પ્રોસેસ કરીને આપણે અનવોન્ટેડ મટીરિયલને રિમૂવ કરીને આપણે આપણો જે ડિઝાયર્ડ શેપ અને સાઇઝ છે આપણે મેળવી લઈએ. આને કહેવાય મશીનિંગ ઓર મટીરિયલ રિમૂવલ પ્રોસેસીસ. બરોબર? તો અહીંયા ફિગરમાં તમે જુઓ તો તમને બે પ્રોસેસ દેખાડી છે. એક છે સિંગલ પોઈન્ટ મશીનિંગ અને એક છે મલ્ટિપલ પોઈન્ટ મશીનિંગ. સિંગલ પોઈન્ટ મશીનિંગમાં સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ, કે જેમાં કટિંગ ટૂલ પોઈન્ટ છે એ કટિંગ પોઈન્ટ છે એ એક જ હોય, એક જ કટિંગ એજ હોય, કે જેમાં એક કટિંગ એજથી આપણે મશીનિંગ કરીએ એને કહેવાય સિંગલ પોઈન્ટ મશીનિંગ. આ જે ફિગર છે એ સિંગલ પોઈન્ટ મશીનિંગમાં જે બતાવી છે એ છે ટર્નિંગની, જે કે લેથ મશીન ઉપર થાય. બરોબર? કે એમાં જે ટૂલ છે એની એક સિંગલ પોઈન્ટ હોય, એક સિંગલ કટિંગ એજ હોય. બરોબર? અને વર્કપીસ જે રોટેટ થતો હોય અને ટૂલની મુવમેન્ટથી પછી આ જે કન્ટિન્યુઅસ સ્પીડની ડિરેક્શન છે એ ડિરેક્શનમાં છે એ મટીરિયલ ટૂલ છે એ મૂવ થાય અને વર્કપીસમાંથી મટીરિયલ છે એ રિમૂવ થવા માંડે. સેકન્ડ ફિગર છે તમારી એ છે મલ્ટિપલ પોઈન્ટ મશીનની, કે જેમાં આ જે મિલિંગ કટર તમને બતાવ્યું છે, આ મિલિંગ ઓપરેશન બતાવ્યું છે તમને. મિલિંગ કટર છે એમાં એક કરતાં વધારે કટિંગ એજીસ હોય. બરોબર? અને જે નીચે મશીન સરફેસ બતાવી છે એ મશીન થાય છે. અને જે ફીડ મોશન છે એ ફીડ મોશનમાં તમારું જે વર્કપીસ છે એ મૂવ થશે અને તમારું મિલિંગ કટર છે એ રોટેટ, ફેસ મિલિંગ કટર છે એ રોટેટ થતો હશે. બરોબર? રોટેશનલ મોશન થતું હશે અને વર્કપીસનું લિનિયર મોશન સેકન્ડરી મોશન થશે. બરોબર? કે જેમ જેમ મશીન વર્કપીસ મૂવ થશે આમ ફ્રોમ યોર લેફ્ટ ઓફ ધ સ્ક્રીન ટુ રાઇટ ઓફ ધ સ્ક્રીન, બરોબર, ટોપ રાઇટ ઓફ ધ સ્ક્રીન, એ રીતે ફેસ મિલિંગ કટરથી રોટેટ થઈ હાઈ સ્પીડ રોટેટ થઈને વર્કપીસનો જે એક્સેસ મટીરિયલ છે એ કટ કરીને મશીનિંગ કરવા માંડશે. બરોબર? તો આ બે ટાઈપ્સની મશીનિંગ પ્રોસેસ થઈ. આ હવે મટીરિયલ રિમૂવલ પ્રોસેસ છે અલગ મેઇનલી બે રીતે થઈ શકે. એક છે મેન્યુઅલ પ્રોસેસ અને બીજું છે એક ટ્રેડિશનલ મશીનથી. અથવા મેન્યુઅલી તમે કરી શકો તો હેકસો છે, બરોબર, કે ટ્રેડિશનલ જે સો છે આપણે વુડ કટિંગમાં યુઝ થાય એ એક એને મેન્યુઅલ પ્રોસેસ કે જેમાં આપણે હાથથી આપણે કટિંગ કરતા હોઈએ છીએ. ને સેકન્ડ છે તમારી યુઝિંગ અ ટ્રેડિશનલ મશીન, કે લેથ મશીન છે, ડ્રિલિંગ મશીન છે, મિલિંગ મશીન છે, પ્લાનિંગ, સ્લોટિંગ, શેપર મશીન છે, એ બધા મશીન્સનો યુઝ કરીને આપણે મટીરિયલનું રિમૂવલ કરતા હોઈએ છીએ. ઘણા કેસીસમાં આપણે એવું કહે છે કે રોડ્સ, બાર્સ અને ફ્લેટ્સ ઉપર આપણે મશીન ઓપરેશન્સ કરવાના હોય છે. બરોબર? તેની માટે આપણે સેકન્ડરી પ્રોસેસનો યુઝ કરીએ છીએ, કે જેની મદદથી આપણને હાઈ ડિગ્રી ઓફ સરફેસ ફિનિશ પણ મળી રહે. આપણે મટીરિયલ રિમૂવલ તો કરીએ, સાથે સાથે આપણને સારી સરફેસ ફિનિશ પણ મળી જાય. તો એ પ્રોસેસ પણ આપણે યુઝ કરતા હોઈએ છીએ. સેકન્ડરી પ્રોસેસમાં આપણને ઘણીવાર કહેવાય કે અલગ અલગ કટિંગ ટૂલ્સનો યુઝ કરવાનો, કે જેમાં ઘણા સેકન્ડરી પ્રોસેસ હોય કે જેમાં સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ હોય, ઘણામાં આપણે મલ્ટિપલ પોઈન્ટ કટિંગ ટૂલનો યુઝ કરવો પડે. બરોબર? તો એ પ્રમાણે પણ અલગ અલગ થતા હોય છે. અને પછી એકવાર તમારો જોબ તૈયાર થઈ ગયો પછી તમારે અલગ અલગ બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ, જેમ કે જોબ હોલ્ડિંગ ડિવાઇસીસ, મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, ટેસ્ટિંગ ડિવાઇસીસ, ગેજીસ એક્સેટ્રા એ બધાને યુઝ કરવો. એની મદદથી આપણે જે ફાઇનલ ડાયમેન્શન છે પ્રોડક્ટનું એ આપણે ચેક કરતા હોય કે આપણે જે મશીનિંગ કર્યું છે એની મદદથી આપણને આપણું રિક્વાયર્ડ ડાયમેન્શન મળ્યું છે કે નહીં, એ પણ આપણું ચેક કરવું ખૂબ જ અગત્યનું છે. બરોબર? તો આથી હવે અને જે મેજર ડ્રોબેક છે, હવે મટીરિયલ રિમૂવલ પ્રોસેસમાં આપણે વાત થઈ કે આપણે આપણું કોઈ પણ જે શેપ છે આપણને મળી શકે વિથ ધ હેલ્પ ઓફ મશીનિંગ પ્રોસેસીસ. તો જેમ કોઈ પણ વસ્તુનો જો ફાયદા હોય, કોઈ પણ વસ્તુના એડવાન્ટેજ સાથે એના ડિસએડવાન્ટેજ પણ હોય છે. તો આ મટીરિયલ રિમૂવલ પ્રોસેસ છે એનો એક મેજર ડિસએડવાન્ટેજ એ છે કે આમાં મટીરિયલ રિમૂવલ પ્રોસેસના લીધે ઘણો બધો મટીરિયલ છે, બલ્કમાં મટીરિયલ છે એ સ્ક્રેપ તરીકે વેસ્ટમાં જતો રહે છે. કેમ કે આપણે જેમ વાત કરીએ મટીરિયલને રિમૂવ કરતા હોય તો એ પછી રિમૂવ થયેલું મટીરિયલ છે એને આપણે કાંઈ બીજે યુઝ ના કરી શકીએ, એને આપણે રિસાયકલ થવું એ પોસિબલ નથી. એટલે એ જે મટીરિયલ જે રિમૂવ થઈ ગયું છે એ ઓબ્વિયસલી સ્ક્રેપમાં જાય, ભંગારમાં જાય. બરોબર? તો એ મટીરિયલનો રિમૂવલ છે એ ખૂબ જ હાઈ રહે આપણે. એટલે એ મટીરિયલનો જે લોસ છે એ ખૂબ જ આપણને નડી શકે. એટલે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં ઘણી, અને બીજું એ કે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં આપણે મેઇનલી મશીન્સ યુઝ કરતા હોઈએ છીએ. બરોબર? મશીન, કેમ કે જે મેન્યુઅલ મશીનિંગ છે એ તો આપણે ઓલમોસ્ટ બંધ થઈ ગયું છે, હવે ક્યાંય થતું નથી.
બધી જગ્યાએ મશીન્સ આવી ગયા છે. એટલે મશીન્સનો યુઝ કરવાનો મેઇન કહેવાય ને કે મોટી મેઇન ડિસએડવાન્ટેજ એ છે કે એનાથી આપણને સર્ફેસ ફિનિશ તો મળે, પણ એ પાવર બહુ ખૂબ જ વધારે કન્ઝ્યુમ કરે, બરોબર. એટલે આપણે એનર્જી ને પાવર છે એ ખૂબ જ વધારે જોઈએ મશીન મેટલ રિમૂવિંગ પ્રોસેસમાં, બરોબર. એટલે એની મદદથી એની લીધે આ જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે મેટલ રિમૂવલ પ્રોસેસ, એ ખૂબ જ બહુ વધારે એક્સપેન્સિવ થઈ જાય કમ્પેર્ડ ટુ અધર પ્રોસેસીસ, બરોબર. બાકી બધા પ્રોસેસ કરતા એટલે તે મશીનિંગ પ્રોસેસ છે એ ખૂબ જ કહેવાય ને કે કોસ્ટલી છે. શું કામ? કેમ કે બે ફેક્ટર છે. સૌથી પહેલો કે જે મટીરિયલ રિમૂવ થાય છે મશીન પ્રોસેસમાં, એ ફરીથી તમે યુઝ ન કરી શકો, એટલે એ સ્ક્રેપ છે એ મટીરિયલ જતું રહે. અને સેકન્ડ એ છે કે એના જે મશીન્સ યુઝ થાય એ ખૂબ જ વધારે એનર્જી અને પાવર છે, ઇલેક્ટ્રિસિટી છે, એ કન્ઝ્યુમ કરતા હોય. એટલે આ બંને ફેક્ટર્સને લીધે છે મેટલ રિમૂવલ પ્રોસેસ છે એ ખૂબ જ કોસ્ટલી પ્રોસેસ થઈ જાય કમ્પેર્ડ ટુ અધર પ્રોસેસ, બરોબર. તો અહીંયા આગળ સ્ટુડન્ટ્સ આપણું જે ફર્સ્ટ ચેપ્ટર છે એ પૂરું થાય છે, બરોબર. આપણે ગયા વખતે આપણે જે જ્યાંથી પૂરું કર્યું ત્યાંથી આપણે આજે કન્ટિન્યુ કર્યું છે કે લાસ્ટ ટાઈમ આપણે લાસ્ટ જે સેક્શન હતું એ હતું ક્લાસિફિકેશન એન્ડ સિલેક્શન ઓફ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ. તો આજે આપણે જે બધી કેટેગરીઝ હતી અલગ અલગ, એને આપણે બ્રીફમાં જોઈ લીધી છે, બરોબર. તો હવે તમને કહેવાય ને જેટલી પ્રોસેસ હતી આપણે જોઈ લીધી છે, આપણે અહીંયા આગળ ચેપ્ટર પૂરું થાય છે. તો હવે ગાઈઝ, જો તમને કોઈ પણ જાતનો કોઈ ડાઉટ્સ હોય આમાં, કે તમને કોઈ પણ વસ્તુ ના સમજાણ્યું, તો એક રાઇટ ડાઉન ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો પ્લીઝ, તમારા બીજા ફ્રેન્ડ સુધી શેર કરજો. મેં તમને કીધું જો તમને ડાઉટ્સ હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. ને તમારા જે બીજા ફ્રેન્ડ્સ છે એમને સબસ્ક્રાઇબ ના કર્યો તો પ્લીઝ ટેલ ધેમ, એડવાઇઝ ધેમ ટુ સબસ્ક્રાઇબ ટુ ધીસ ચેનલ. અને ગાઈસ, બને ત્યાં સુધી મારા વિડીયોઝને જોજો, કેમ કે તમે જો વિડીયો જોશો ને તમને જો એપ્રિશિએટ કરશો તો મને વધારે કહેવાય ને કે ઇન્સ્પિરેશન મળશે. હું વધારે હાર્ડવર્ક કરીશ, વધારે સારા વિડીયો સુધી તમારા સુધી પહોંચાડવા માટે, સારું કોન્ટેન્ટ તમારા સુધી પહોંચાડવા માટે હું વધારે મહેનત કરીશ, બરોબર. ઇટ ડ્રાઇવ્સ મી બેટર. તો તમે પ્લીઝ એપ્રિશિએટ કરજો. જો તમારે કાંઈ કન્સ્ટ્રક્ટિવ ક્રિટિસિઝમ તમારે આપવું હોય, તમને કાંઈ ચેન્જીસ જોતા હોય વિડીયોમાં, તો તમે પણ એ પણ કમેન્ટ્સમાં લખી શકો છો, બરોબર. કાંઈ તમારે કાંઈ પ્રોબ્લેમ્સ આવતા હોય કે તમને કે ઓડિયો નથી સંભળાતું, કે સર તમે કે બહુ સ્પીડમાં બોલો છો, તમે જે બોલો છો એ ઘણી વાર સમજાતું નથી, તો પ્લીઝ રાઇટ ડાઉન, બરોબર. મને એ જણાવજો, શોર્ટથી જણાવજો, બરોબર. બાકી ગાઈસ, ગયા વખતે મેં તમને જેમ કીધું હતું એમ કે કોરોના વાયરસનું પેન્ડેમિક હજી ઓવર નથી થયું, પૂરું નથી થયું હજી. તો પ્લીઝ બને ત્યાં સુધી ગાઈસ સ્ટે હોમ, સ્ટે સેફ. જો જરૂર પડે તો જ ઘરની બહાર જાઓ, ને ઘરની બહાર જો જાઓ તો બી શ્યોર કે તમે તમારા માસ્ક ને તમારા જે પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ છે એ પહેરેલું છે. સેનિટાઈઝરની બોટલ, જો તમે કોઈ બહાર જોબ ઉપર અથવા કોલેજ કે બહાર જતા હો તો પ્લીઝ સાથે રાખજો. કીપ સેનિટાઇઝિંગ યોર હેન્ડ્સ એટ રેગ્યુલર ઇન્ટરવલ્સ. જો તમે ઘરમાં હો તો પ્લીઝ કીપ વોશિંગ યોર હેન્ડ્સ વિથ સોપ એન્ડ વોટર. નો ડાઉટ કોઈ પણ સોપ હોઈ શકે, પણ પ્લીઝ હાથ ધોતા રહેજો. કીપ યોર બોડી ક્લીન, કીપ યોર હાઉસ ક્લીન. સારું પૌષ્ટિક આહાર લો, બરોબર. ખાવાનું વધારે ગરમ ખાઓ. બાકી ગાઈસ, સ્ટે હોમ, સ્ટે સેફ, કીપ યોર ફેમિલી સેફ. ગુડ નાઇટ. થેન્ક યુ.